Greetings to all the trainees. આજના આ ઓડિયો લેક્ચરમાં ઇંગ્લિશ લિટરસી વિશે આપણે ચર્ચા કરશું. ઇંગ્લિશ લિટરસીની શરૂઆત થાય છે ગ્રીટિંગ્સથી. ગ્રીટિંગ્સ તરફ જઈએ એનાથી પહેલાં ઇંગ્લિશ લિટરસીનું શું મહત્ત્વ છે એ આપણે સમજવાની કોશિશ કરીએ. ઇંગ્લિશ લિટરસી એટલે કે તમને તમારા લેવલનું અંગ્રેજી આવડી જાય. રોજબરોજની જરૂરિયાતની વસ્તુ અને પરિસ્થિતિને અંગ્રેજીમાં વર્ણવવું ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તો એવી પરિસ્થિતિમાં નોકરીદાતા એવા ઉમેદવારની શોધમાં રહે છે જેની પાસે બેઝિક અંગ્રેજી બોલવાનું, લખવાનું અને વાંચવાનું જ્ઞાન ઉપલબ્ધ રહે છે. હવે આપણે જ્યારે બોલવાની શરૂઆત કરી છે ત્યારે ગ્રીટિંગ્સ એટલે કે શુભેચ્છાઓથી આપણને વાતચીતની શરૂઆત કરવાની થાય છે. ગ્રીટિંગ સાથે વાતચીતની શરૂઆત કરવાથી વાતચીતમાં મીઠાશ આવે છે, વાતચીતની યોગ્ય શરૂઆત થાય છે. જેમ કે ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન, ગુડ ઇવનિંગ, ગુડ નાઇટ, હેવ અ નાઇસ ડે, થેન્ક યુ. આ તમામ ગ્રીટિંગ્સ આપણી ભાષાને મીઠાશ બક્ષે છે. ત્યારબાદ નેક્સ્ટ બાબત જે આવે છે એ છે પોતાના જાત વિશેનો પરિચય કે ઇન્ટ્રોડ્યુસિંગ યોર સેલ્ફ, જેના ભાગરૂપે તમને તમારું નામ, તમારું કામ, તમારા ફેમિલી મેમ્બર અને તમે શું કરવા માંગો છો એ બાબત તમે અંગ્રેજીમાં ઇન્ટ્રોડ્યુસ કરી શકો છો. એની સાથે સાથે તમારે જે વસ્તુ ગમે છે લાઇક્સ, જે વસ્તુ નથી ગમતી ડિસલાઇક્સ, એના વિશે પણ તમે તમારા ઇન્ટ્રોડક્શનમાં કહી શકો છો. ત્યારબાદ નેક્સ્ટ બાબત આવે છે રોલ મોડલ. જ્યારે રોલ મોડલ વિશે તમને બોલવાનું થાય ત્યારે રોલ મોડલનું અર્થ સમજવું જરૂરી બને છે. રોલ મોડલ એટલે એવી વ્યક્તિ જેને જોઈને એના જેવું તમને બનવાનું મન થાય. હવે જ્યારે તમે તમારા રોલ મોડલ વિશે કંઈ પણ વાતચીત કરો છો કે રજૂઆત કરો છો કે કોઈ વાત કહો છો ત્યારે એની સ્ટ્રેન્થ, એની વીકનેસ, એની અચીવમેન્ટ, એની સ્પેશિયાલિટી, આના વિશે તમે બોલી શકો છો. ત્યારબાદ આપણને આપણી આજુબાજુ રહેલી વસ્તુ વિશે પણ બોલવાનું થાય, જેને આપણે એન્વાયરમેન્ટ કહીએ છીએ. તો આપણે એન્વાયરમેન્ટમાં કયા પ્રકારના ફેરફારો થયા છે એના વિશે બોલી શકીએ. ત્યારબાદ પર્યાવરણને બચાવવા માટે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ એના વિશે બોલી શકીએ. ત્યારબાદ ભંગાણ, જે ગાર્બેજ જેને કહેવામાં આવે છે, એના વિશે પણ આપણે કહી શકીએ કે ભાઈ ગાર્બેજને કઈ રીતે આપણે રિમૂવ કરી પર્યાવરણને બચાવી શકીએ. ત્યારબાદ પ્લાસ્ટિકનો ઉપયોગ કઈ રીતે ટાળી શકાય, પાણીને કઈ રીતે બચાવી શકાય, આપણી આજુબાજુ રહેલ રોડ, પોલ્યુશન, ગાર્ડન, એના વિશે પણ આપણે બોલી શકીએ છીએ. ઉપર જે મેં તમને કીધું ઇન્ટ્રોડ્યુસ યોર સેલ્ફ, રોલ મોડલ, આપણી આજુબાજુ રહેલું એન્વાયરમેન્ટ, આ તમામ વિશે બોલવાથી આપણી વોકેબ્યુલરી ડેવલપ થશે, શબ્દ ભંડોળ વધશે. હાલ આપણે ઇંગ્લિશ લિટરસી ચર્ચામાં લઈ રહ્યા છીએ એટલે આ તમામ બાબતો અંગ્રેજીમાં બોલવાની કોશિશ કરવાની, પણ જરૂરી નથી કે અંગ્રેજીમાં જ આપણે બોલીએ. ઇવન આપણે આપણી માતૃભાષામાં કે પ્રાદેશિક ભાષામાં પણ કંઈક બોલતા થશું, કંઈક વિચારીને બોલતા થશું તો ધીમે ધીમે અંગ્રેજીમાં બોલતા પણ ફાવી જશે. જરૂરી છે કે આપણે એક નાનકડી શરૂઆત કરીએ. ત્યારબાદ આપણે આપણા ઇન્ટરેસ્ટ, કે આપણને શું ગમે છે, કઈ પ્રવૃત્તિમાં આપણને રસ છે, એના વિશે પણ બોલવાનું થઈ શકે. તો આપણો ઇન્ટરેસ્ટ એ કોઈ સાહસ એડવેન્ચર હોઈ શકે, આપણા કોઈ શોખ હોબીઝ હોઈ શકે. એડવેન્ચર એ એવી વસ્તુ છે કે જેનામાં એક પ્રકારનું સાહસ રહેલું છે, જીવનું જોખમ રહેલું છે. દરેક વ્યક્તિને એડવેન્ચર કરવાની વૃત્તિ હોતી નથી. જ્યારે હોબીઝ એવું છે કે આપણને એ વસ્તુ ગમે છે, એ આપણો શોખ છે. કોઈકને ક્રિકેટ રમવાનો શોખ હોય, કોઈકને ગાવાનો શોખ હોય, તો આવી હોબીઝ અને એડવેન્ચર વિશે પણ તમે બોલી શકો છો. ત્યારબાદ તમને તમારા કામ વિશે બોલવાનું થાય કે તમે કઈ જગ્યાએ કામ કરવા માંગો છો, કયું કામ કરવા માંગો છો, શા માટે એ કામ તમને ગમે છે, શા માટે એ નોકરી તમને કરવાનું મન થયું છે. ત્યારબાદ જુદા જુદા સેક્ટરમાં કઈ કઈ ઓપોર્ચ્યુનિટી રહેલી છે, ત્યાં કોમ્પિટિશન કેટલું છે, આ તમામ બાબતો પણ આપણે માય વર્કના અંડરમાં બોલી શકીએ છીએ. અને લાસ્ટમાં આપણે જ્યારે ઇંગ્લિશ સ્પીકિંગની વાત કરીએ છીએ તો લોકો સમક્ષ અંગ્રેજીની એક નાનકડી શરૂઆત આપણને અંગ્રેજીના નિષ્ણાંતપણા સુધી લઈ જઈ શકે છે. તો ત્યારે આપણે ધ્યાન એ રાખવાનું છે કે આપણે ઇન્ટરેક્ટિવ, લોકોને સાથે લઈને અંગ્રેજીમાં વાતચીત કરીએ, કોન્ફિડન્સ સાથે વાતચીત કરીએ, આપણું એન્ગેજમેન્ટ
આપણું સંલગ્નપણું, એમના સાથે જોડાયેલા રહેવાની વૃત્તિ એ ઉચ્ચ કક્ષાની અને સાચી હોવી જોઈએ, તો આપણે ચોક્કસથી અંગ્રેજી શીખી શકીએ છીએ. તો અહીંયા ઇંગ્લિશ લિટરસી મોડ્યુલ આપણે કવર કર્યું છે. ખાસ કરીને સ્પીકિંગમાં પણ બરાબર તમારી જાત વિશે, રોલ મોડલ વિશે, સોસાયટી વિશે, તમારા ઇન્ટરેસ્ટ વિશે, તમારા કામ વિશે આ બાબતો કવર થાય છે. આ તમામ બાબતો પહેલે તમે તમારી પ્રાદેશિક ભાષામાં બોલતા શીખો અને પછી એનામાં તમને પકડ આવી જાય, એના બાદ આ તમામ બાબતો અંગ્રેજીમાં પણ તમે બોલી શકો છો, તમારું વોકેબ્યુલરી ડેવલપ થઈ શકે છે. તો ચાલો અહીંયા આપણે આ ઓડિયો લેક્ચરને કમ્પ્લીટ કરીએ. Once again, I appreciate all of you. Best wishes for your bright future. Thank you very much.